હેલો ફ્રેન્ડ્સ, હું ડૉક્ટર નિસર્ગ પટેલ નિકોલ અમદાવાદમાં જનરલ પ્રેક્ટિસ કરું છું. આજે આપણે સામાન્ય રીતે ચોમાસામાં જોવા મળતા રોગો વિશે આપણે થોડીક વાત કરીશું, જેવા કે શરદી, ઉધરસ, તાવ. ચોમાસાના વાતાવરણમાં બાળકો અને વડીલોમાં રોગ પ્રતિકારક શક્તિ ઘણી વધારે પ્રમાણમાં ઓછી થઈ જાય છે, જેના લીધે બાળકોમાં વધારે પડતું શરદી, ઉધરસ, તાવ વધારે પ્રમાણમાં જોવા મળે છે. તો સામાન્ય જે ઉધરસ હોય છે એમાં વધારે પડતા સતત ઉધરસ આવી, છાતીમાં કફ ભરાવો, છાતી ભારે ભારે થવી, શ્વાસ લેવામાં તકલીફ પડે, તાવ આવે, એવા લક્ષણો વધારે પડતા જોવા મળે છે. જો આવા લક્ષણો વધારે પડતા જોવા મળે તો ઘરે આપણે થોડાક ઘરગથ્થુ ઉપચાર કરી શકાય, જેમ કે ગરમ નવશેકું પાણી પીવું, ઠંડુ અને તેલવાળું નહીં ખાવાનું, પ્રદૂષણવાળા એરિયામાં નહીં જવાનું અને પ્રોપર મેડિકલ ટ્રીટમેન્ટ લેવી. થેન્ક યુ.